કેમ જીવવું એ અમને રસ્તો બતાડો. અત્યાર સુધી એમની સાથે વેર કર્યું, અત્યાર સુધી એમની સામે ઝઘડ્યા, હથિયાર લઈને એની સામે લડવા ગયા, અને હવે એને જ પૂછવા જાય કે હવે રસ્તો બતાડો કે અમારે કેમ જીવવું. ભગવાને કહ્યું કે એક વાત ન ભૂલી જતા, એ પિતામહ છે, એ દાદા છે. હથિયાર લઈને ગયા તો હથિયારથી જવાબ આપ્યો. હવે તમે એના ચરણમાં જઈને વંદન કરશો તો એ આશીર્વાદ નહીં આપે, આપશે, જરૂર આપશે. એક વખત એના ચરણમાં જાઓ તો ખરા. ધર્મરાજે કહ્યું કે સંકોચ થઈ રહ્યો છે પ્રભુ. ભગવાને કહ્યું કે સંકોચ થતો હોય ચાલો, હું તમારે ભેગો આવું. એ વળી આવજો આવજો, પધારજો પધારજો બધું રહી ગયું. ભગવાન રથમાંથી નીચે ઉતર્યા. પેલી વખત ઉત્તરાએ રોક્યા, બીજી વખત પરમાત્માને ધર્મરાજે રોક્યા છે. પાંડવોને લઈ અને પરમાત્મા ભીષ્મ પિતામહ જ્યાં બાણ સૈયા ઉપર સૂતા હતા, મહાભારતનું સર્વોપરી પાત્ર, આજે ભારત વર્ષની જયારે વિદાય લઈ રહ્યું હતું ત્યારે તો કે ત્યારે સમાજ, કુલના સંતાનો એ તો બધા એને વિદાય આપવા ગયા, પણ 14 ભુવનનો નાથ પણ એને સલામી દેવા માટે બહાનું કરીને પણ ગયા. અને ભીષ્મ દાદા જ્યાં બાણસૈયા ઉપર સૂતા હતા ત્યાં પાંડવોને લઈને ભગવાન ગયા છે. ભીષ્મ દાદાએ આમ બાણસૈયા ઉપર સૂતા સૂતા બધાને જોયા. દ્વારિકાધીશ પ્રભુના દર્શન કર્યા ત્યારે કહ્યું કે હે શ્યામ સુંદર, આપ પધાર્યા. એટલે ભગવાન પાછી ચોખવટ કરે, જો દાદા હું તો ખાલી ભેગો આવ્યો છું. આ આપના પોતરા ધર્મરાજ છે ને, યુધિષ્ઠિર, એને હવે ચિંતા થાય છે કે મહાભારતની લડાઈમાં કેટલાય કાકા બાપા મામા માસીનાઓને માર્યા, અને એ બધાને માર્યા, એનું જે પાપ લાગ્યું એ પાપમાંથી મુક્ત કેમ થાવું, નીતિપૂર્વક ધર્મપૂર્વક રાજ્યને કેમ ચલાવવું, એ બધું પૂછવા આવ્યા છે. હું તો ખાલી ભેગો આવ્યો છું, મારે કઈ કામ નથી દાદા. ભીષ્મ દાદા ભગવાનની સામે બોલ્યા છે કે હે કૃષ્ણ, ધર્મરાજ મારો પોતરો છે, અને એ કદાચ એના પાપ મને પૂછશે તો હું એને બતાડીશ, હું જરૂર એને બતાડીશ, પણ એ પાપ હું પછી બતાડીશ. હે દ્વારકાના નાથ, પેલા મને મારું પાપ બતાડો, પેલા મને મારું પાપ બતાડો. ભગવાને કહ્યું કે દાદા તમારું પાપ? ભીષ્મ દાદાએ કહ્યું કે હા, પેલા મને મારા પાપની વાત કરો. પરમાત્માને નવાઈ લાગી કે હું ધર્મરાજાના પાપ પૂછવા આવ્યો, તમે તમારો ચોપડો ખોલીને બેઠા કે મને મારું પાપ બતાડો. પણ ભીષ્મએ ફરિયાદ ભગવાન સામે કરી કે મેં મારા જીવનમાં આજ દિવસ સુધી જતું જ કર્યું છે બધું, અને જતું પણ ક્યાં સુધી? સમાજમાં ઘણા દીકરાઓ એવા હોય કે જે જતું કરવામાં માનતા હોય છે. આપણે ત્યાં એવા દીકરાઓ હોય કે જે ભાઈએ ભાગ જતો કરે, એવા ઘણા ભાઈઓ હોય છે. માની લો પેલા ગામડામાં રહેતા હોઈએ, પછી દીકરાઓ જેમ જેમ મોટા થાય એમ એમ કામ ધંધા અર્થે મોટા શહેરોમાં એક પછી એક દીકરાઓ જાય, અને પછી ત્યાં જઈને ખૂબ ધંધો વિકસાવે ને ખૂબ કમાય ને મોટર બંગલા ગાડી બધું થઈ જાય. બધા ભાઈઓ આ રીતે એક એક કરી અને બહાર નીકળતા જાય. પણ એકાદ નાનકડો ભાઈ એવો હોય કે ઘરડા મા બાપને ને ગામડાને જ સંભાળીને બેઠો હોય, એ યાની યારીઓ હોય.
હવે બીજા બધા ભાઈઓ ખૂબ આગળ વધ્યા હોય, વેપાર ધંધામાં, સંપત્તિમાં, દરેક રીતે આગળ વધ્યા હોય. પછી પેલા ઘરડા મા બાપ જયારે ગુજરી જાય, પછી એના દાળો પાણી ને એ બધો સમય આવે ત્યારે આ બધા જે ભાઈઓ મોટા શહેરોમાં આવીને વસ્યા હોય એ બધા તે દિવસે તો પાછા ગામડે ભેગા થાય જ, અને દાડો પાણી કરે ને બધા ભેગા થાય ત્યારે અમુક હગાવાલા પાછા એવાય હોય કે એ બધાને સલાહ આપે, જો બધા ભેગા થયા છો તો હવે પાછા ભાગે પાડી લેજો, પાછો આવો મોકો નહીં મળે, પાછા તમે ભેગા કઈ થશો, એટલે અટાણેજી બધું કરી લ્યો. અને એ પછી બધા ભેગા મળે એ મા બાપની સંપત્તિના ભાગ પડવાનો વખત આવે ત્યારે ઘણા એવા સંસ્કારી દીકરા હોય કે આમ બધાની વચમાં બેસીને કહેશે, જો ભાઈ અમે તો શહેરમાં ગયા, ખૂબ કમાયા, ખૂબ વેપાર ધંધામાં પ્રગતિ કરી, અમારે ત્યાં મોટર બંગલા બધું છે, કોઈ વસ્તુની કમી નથી, પણ અમારો સૌથી નાનકડો ભાઈ છે ને એ અમારા મા બાપને સાચવીને બિચારો ગામડામાં જ રહ્યો, એટલે એ અમારા કરતા થોડોક નબળો રહી ગયો. હવે આજ ભાગ પાડવાનું કયો છો ને, તો અમે બધા ભાઈઓ જે શહેરમાં રહીએ છીએ ને એ બધા એવો નિર્ણય કર્યો છે કે આજે મા બાપની મિલકત છે ને એ બધી આ નાનકડા ભાઈને દઈ દો, કે જેથી કરીને એ અમારી હારમાં આવી જાય, એ જરાય અમારાથી નબળો ન રહે. અને એવા ઘણા સંસ્કારી દીકરા હોય કે ભાઈએ ભાગ જતો કરે, ભાઈએ ભાગ જતો કરે, પણ સમાજમાં બાપે ભાગ જતો કરે એવા દીકરા હોય છે કે જે બાપની સામે પોતાના અધિકારો જતા, એવા ભીષ્મ હતા. બાપ દીકરાનું માગું લઈને જાય. મહાભારતમાં કથા છે કે દીકરો બાપનું માગું લઈને ગયો તો મારા બાપાને પરણાવો, તમારી કન્યા મારા બાપુજીને પરણાવો. દીકરો બાપનું માગું લઈને ગયો. દીકરીના બાપે કહ્યું, જો ભાઈ હું મારી દીકરી તો પરણાવી, તમે એક દીકરા છો અને તમે મોટા દીકરા છો, તમે પાટવી કુંવર કેવા છો, અને પાટવી કુંવર કેવા છો એટલે ગાદીએ તો તમે જ બેસશો ને. પછી મારી દીકરીના દીકરાઓ તો બિચારા ન્યાય તમે જેમ એને જીવાડશો એમ જ જીવશે ને, એને રાજગાદી તો નહીં મળે ને. ભીષ્મ દાદાએ કહ્યું કે ના ના, હું પાટવી કુંવર પદ જતું કરું છું, ચાલો હું પાટવી કુંવર પદ જતું કરું છું. બાપાને પરણાવ્યા. શાંતનુ એ બીજા લગ્ન કરીને ઘરે આવ્યા. ઘરે આવ્યા ત્યારે ભીષ્મ તો કુમારાવસ્થાના હતા, એટલે શાંતનુ એ કહ્યું દીકરા તમારી માને વંદન કરી આવ્યા. ભીષ્મ દાદાએ કહ્યું કે ના પિતા હવે જઈશ. પછી પોતાની નવી માને પગે લાગવા ગયા છે. દાસીઓએ મહારાણીને કહ્યું કે તમારા આગલા ઘરના દીકરા તમને વંદન કરવા પગે લાગવા આવી રહ્યા છે. અને પહેલી વખત જયારે ભીષ્મ પોતાની માના ચરણમાં જઈને હાથ જોડીને આમ વંદન કરીને ઉભા રહી ગયા છે. માતા, તમારો પુત્ર ભીષ્મ આપના ચરણોમાં દંડવત કરવા આવ્યો છે. માતા, મારા ઉપર અમી દ્રષ્ટિ કરજો, મને આશીર્વાદ આપજો. અને ભીષ્મ જયારે આમ હાથ જોડીને ઉભા હતા, એના હાથના પંજાઓ, એના મુખનું તેજ, એની ભુજાઓ, એના કંધાઓ, એ સ્વરૂપ એવું દેદીપ્યમાન હતું કે નવી માં આમ ભીષ્મને પગથી માથા સુધી જોયા કરી છે. અને વિચાર કરીશ કે આવો સમર્થ દીકરો તો આ ઘરમાં પહેલેથી જ છે, અને હવે હું આ ઘરમાં પરણીને આવીશ, અને કાલ સવારે મારે ત્યાંય દીકરા થશે, પણ એ દીકરા આ દીકરા જેવા સમર્થ તો નહીં જ થાય. આવા દીકરાને પેટથી જન્મ દેવા માટે તો કદાચ હું 7 જન્મ લઉં ને તો હું મારા પેટથી આવા દીકરાને જન્મ ન આપી શકું. એ માં એટલી બધી વિચારો એ પરોવાઈ ગઈ
કે એ ભીષ્મ સામે કઈ બોલ્યા નહીં. ભીષ્મ તો થોડી વાર મા સામે ઉભા રહ્યા, માને દંડવત કરીને પાછા ચાલ્યા આવ્યા. પિતાએ પૂછ્યું, કેમ દીકરા તમારી માને પગે લાગી આવ્યા? ભીષ્મ દાદાએ કહ્યું કે હા પિતાજી, પગે તો લાગી આવ્યો, પણ મને જોઈને મારી માં વિચારોમાં પરોવાઈ ગયા. મને મારી સામે કઈ બોલ્યા નહીં, ન મને આશીર્વાદ આપ્યો, ન કઈ વાત કરી, અને એકદમ આમ ચિંતામાં પડી ગયા. પિતાજી, મને તો પૂછવામાં સંકોચ થયો, પણ હું આપને વિનંતી કરું છું કે આપ મારી માને પૂછજો તો ખરા કે મને જોઈને મારી માના મનમાં એવા કયા વિચારો આવ્યા. શાંતનુ પોતાના એ મહારાણી પાસે ગયા, કહું કે દેવી, મારો પુત્ર ભીષ્મ તમને વંદન કરવા આવ્યો હતો. મહારાણીએ કહ્યું કે હા, કેવો તેજસ્વી દીકરો છે. બહુ ભાવથી એને મારા ચરણમાં વંદન કર્યા. શાંતનુએ કહ્યું, પણ એ દીકરાને જોઈને તમે ચિંતામાં પડી ગયા, એવા કયા વિચારો તમને આવ્યા? મહારાણીએ કહ્યું, મહારાજ, કહું કેવો સમર્થ દીકરો આપના ઘરમાં છે. મને તો થયું કે હું કદાચ 7 જન્મ લઉં ને તો આવા દીકરાને મારા પેટથી જન્મ ના આપી શકું. કેવો સમર્થ દીકરો છે. શાંતનુ પણ બહુ રાજી થયા. એને જઈને પાછું ભીષ્મને કહ્યું, અરે દીકરા, તમારી માં તમારા વખાણ કેવા કરે છે. તમારી માં કહે છે કે હું 7 જન્મે પણ મારા પેટથી આવા દીકરાને જન્મ ના આપી શકું. ભીષ્મે આ બધું સાંભળી લીધું. બુદ્ધિનો ભંડાર છે ભીષ્મ. એ બીજે દિવસે પાછા પોતાની માને વંદન કરવા તો ગયા જ, પણ આજ જયારે માના ચરણમાં વંદન કર્યા ત્યારે પોતાની મા પાસે આમ નિરાંતે બેસી ગયા અને આમ હસતા હસતા, હે માં, કાલે હું જયારે તમને પગે લાગવા આવ્યો ત્યારે મને જોઈને માં તમારા મનમાં એવા વિચારો આવ્યા હતા કે 7 જન્મમાં હું આવા દીકરાને મારા પેટથી જન્મ ના આપી શકું. માએ કહું, હા દીકરા, બરાબર છે, તમને જોયા પછી મને આ વિચાર આવ્યો હતો. ભીષ્મ દાદાએ કહ્યું, હવે માં એક વાત કહું, આ અધૂરી વાત છે. અડધી વાત તો તમે કહો છો, અડધી વાત મનમાં જ રાખો છો. મને જોઈને પહેલો વિચાર તમને એ આવ્યો કે હું મારા પેટથી આવા દીકરાને જન્મ ના આપી શકું, પણ મેં તમારા મુખ ઉપર જયારે ચિંતા જોઈ ને એ વિચાર તમને કયો આવ્યો તો કહું? તો તમને બીજો વિચાર એ આવ્યો હતો કે હવે મારે ત્યાં જે દીકરો જન્મશે એ આના કરતા તો નબળો જ જન્મશે. પછી તમને એ વિચાર પણ આવ્યો કે આ બળિયો છે, મારો દીકરો નબળો થશે, પછી એક બળિયાનો વેલો ચાલશે, પછી એક નબળાનો વેલો ચાલશે, તો પછી બળિયા વાળા નબળાને હક સુખેથી રહેવા દેશે કે નહીં? જો તમને આ બધા વિચાર આવ્યા હતા, તમે છુપાવી રહ્યા છો માં. ત્યારે એ માએ કહ્યું, હા દીકરા, મને આ બધા વિચાર આવ્યા હતા. ભીષ્મ એ જ વખતે કહું કે તમને મારા વેલાની ચિંતા છે ને કે મારો વેલો બળિયો થશે. લે માં, હું આજે જ મારા વેલાના મૂળિયા કાપી નાખું છું કે વેલો આગળ નહીં વધે. એ જ વખતે પોતાની એ નવી માતાના ચરણ પકડી અને ભીષ્મે શપથ લીધા હતા કે હું સોગંદ લઉં છું કે હું લગ્ન જ નહીં કરું. લગ્ન કરું તો મારો વેલો આગળ ચાલે ને. મારો વેલો અહીંયા જ પૂરો, મારાથી જ સમાપ્ત. હું તારા વેલા માટે, હું તારા સંતાનો માટે, હું તારા બાળકો માટે જ મારું જીવન સમર્પિત કરી દઈશ. જેને પિતાની સામે અધિકારો જતા કરી દીધા, પાટવી કુંવર પદ જતું કર્યું, જેને ભાઈએ ભાગ જતો કરવા વાળા સમાજમાં ઘણા છે, પણ બાપની સામે અધિકારો જતા કરે એવા જો કોઈ હતા તો ભીષ્મ હતા. કે લગ્ન જ નથી કરવા તો મારો વંશ આગળ ચાલે ને, તો મારી માને તકલીફ થાય ને. આજ ભીષ્મ કહે છે કે મેં મારા જીવનમાં બધું જતું જ કર્યું છે અને છતાં મારી આ દશા. છતાં આજ મારી દશા કેવી છે કે હું બાણના ની શૈયા ઉપર સૂતો છું. દુઃખીમાં દુઃખી માનવી હોય ને, ભીષ્મ કે એ પણ જીવનમાં એટલું કહેશે કે મારે ઉપર આભ અને નીચે ધરતી છે,
ભીષ્મ કે હું તો એવો દુખિયારો પુરુષ છું કે હું એમ ન કહી શકું. હું એમ જરૂર બોલું કે મારી ઉપર આભ છે, પણ મારી નીચે ધરતી નથી, મારી નીચે બાણના સૂયા છે. હું કેવો ક્ષત્રિય પુરુષ છું કે જેને મરતી વખતે 2.5 ગજ જમીન ન મળી. હું કેવો દુર્ભાગ્યશાળી છું કે મને જનની ન મળી અને મરતી વેળાએ જન્મ ભૂમિ પણ ન મળી. મારે તો પ્રાણ બાણના સૂયા ઉપર કાઢવા પડે છે, મને જન્મભૂમિ ન મળી ને. એટલે આજ કૃષ્ણ હું તમને સવાલ કરું છું કે મારા એવા કયા પાપ કે મારે બાણના સૂયા ઉપર જિંદગીના છેલ્લા શ્વાસ ભરવા પડે. પેલા મને મારા પાપ બતાડો, પછી હું ધર્મરાજાને એના પાપ બતાડીશ. એ મારો પોતરો છે, એને હું બધું સમજાવીશ, પણ પેલા મને જવાબ આપો. દ્વારકાના નાથે ભીષ્મ દાદાને કહું કે દાદા, વિશ્વાસથી કહું છું કે તમે એકેય પાપ કર્યું નથી. ભીષ્મ દાદાએ કહ્યું કે જો મેં એકેય પાપ નથી કર્યું તો આ મારી દશા કેમ? ભગવાને કહ્યું કે કર્યું નથી પણ જોયા છે ઘણા બધા પાપ. પાપ જોયા છે. ભરસભામાં દ્રૌપદીના સાડલા ખેંચાતા આપે જોયા કે નહીં? કઈ કરી શક્યા આપ? પાંડવોને લાક્ષાગ્રહનો એ બંગલો બનાવીને આપવામાં આવે ને અડધી રાતે ને સળગાવી દેવામાં આવે ને આ બધી યોજના ઘડાતી હતી ત્યારે શું આપને ખબર નહોતી? અને ખબર પડ્યા પછી આપે કઈ પગલા લીધા? ભીમસેનને ઝેરના લાડુ ખવડાવવામાં આવ્યા, આપ કઈ કરી શક્યા? આપે મૂંગા મોઢે આ બધું જોયું છે. આપ જે કઈ ભોગવો છો એ પાપ કર્યાનું ફળ નથી, પાપ જોયાનું ફળ છે. આપે પાપ જોયા છે, ખૂબ મૂંગા મોઢે આપે જોયા છે પાપ, આ એનું ફળ છે. ત્યારે ભીષ્મ બોલ્યા છે કે બસ હવે મને મરવામાં જરાય વસવસો નહીં રહે, હવે જરાય વસવસો નહીં રહે. આજ મને એક વાતનું તો જ્ઞાન થયું કે હું જે કંઈ ભોગવું છું એ મારા જ કરેલા કર્મ છે, મેં જોયેલા કર્મો છે. દ્વારકાનાથજી પછી એક ક્ષણ જવા નથી દેતા. ભગવાન તુરંત હટી ગયા ભીષ્મના મસ્તક પાસેથી. મહાભારતમાં અનેક પ્રકારે કથા છે. આમ પાંડવો જયારે ભીષ્મ દાદાની પાસે ગયા છે, ભીષ્મનું માથું આમ નીચેની તરફ લટકતું હતું, ત્યારે બધા બોલ્યા છે ભીમસેન ને બધા, દાદાને બહુ તકલીફ પડતી હશે, જલ્દી રાજમહેલમાંથી થોડાક તકિયા લાવો ને એના માથા પાસે મૂકો કે એ સરખી રીતે આપણી સાથે વાતચીત કરી શકે. ત્યારે ભીષ્મ આમ પાંડવોમાંથી અર્જુન સામું જોઈ અને ભીષ્મ દાદા બોલ્યા હતા, અરે દીકરા, જે બાણની પથારીએ પડ્યો છે એને હવે તમે તકિયાના સુખ શું આપશો? અને એ ભીષ્મના મર્મને અર્જુન સમજી ગયા હતા. અર્જુને પોતાના ગાંડીવને હાથમાં લઈ અને એમાંથી 3 બાણ ભીષ્મના માથા ઉપર એવી રીતે માર્યા કે આમ એમનું માથું ઊંચે આવી ગયું છે. એક બાણ ભૂમિમાં છોડ્યું અને એ બાણ ગંગા પ્રગટ કરી અને એ ગંગા જલ દ્વારા ભીષ્મને સ્વસ્થતા પ્રદાન કરી. ભગવાન આગળ હટી ગયા. પાંડવોને કહ્યું તમે ત્યાં ઉભા રહી જાઓ, દાદા તમારા છે, તમારે અનેક પ્રશ્નો પૂછવાના છે, મારે કઈ કામ નથી. પછી 5 પાંડવો ભીષ્મના માથા પાસે ઉભા રહી ગયા. દ્વારકાનો નાથ છેક ભીષ્મના પગ પાસે પાંગતે જઈને ઉભા રહી ગયા. ભગવાને વિચાર્યું કે મારે ક્યાં કઈ ચર્ચા કરવી છે, સમાધાન આપી દીધું. પછી ભગવાન પગ પાસે જઈને ઉભા રહી ગયા. ધર્મરાજ બધું પૂછતા જાય, વૈરાગ્ય ધર્મ કેને કહેવાય દાદા, ભગવત ધર્મ કેને કહેવાય, સ્ત્રી ધર્મ કેને કહેવાય, દાન ધર્મ કેને કહેવાય, મોક્ષ ધર્મ કેને કહેવાય, રાજધર્મ કેને કહેવાય. અને ભીષ્મ આમ બધો જવાબ આપે. આપણા કુળની આ રીતિ છે, આપણા કુળના રિવાજો છે, આપણા રાજ્યના આ ધર્મો છે, આપણા રાજ્યની આ નીતિ છે, એ બધું કહેતા ગયા છે. પણ ભીષ્મ ક્યાં સુધી જવાબ આપતા રહ્યા? તો કે જ્યાં સુધી અનુકૂળતા લાગી ત્યાં સુધી. જોયું કે હવે અંતકાળ પાસે આવવા લાગ્યો છે. ત્યારે ભીષ્મે 5 પાંડવોને કહ્યું કે બસ દીકરા, તમારે જે પૂછવું હતું એ તમે પૂછી લીધું, મેં તમને જવાબ પણ આપી દીધા, હવે બસ કરો, હવે મને એકલો છોડી દો. પાંડવો હટી ગયા. ભીષ્મની નજર પાછી આમ ચારેય તરફ ફરતા ફરતા પગ પાસે પરમાત્મા ઉભા હતા. એ આમ પ્રભુના સન્મુખ દર્શન કર્યા. ત્યારે પછી દ્વારિકાધીશ પ્રભુની સામે પોતાની દ્રષ્ટિને સ્થિર કરી અને ભીષ્મ બોલ્યા છે કે હવે આપની સાથે જીવનની આ અંતિમ ક્ષણો છે એ હું આપની સાથે વિતાવીશ. અને દ્વારિકાધીશ પ્રભુના દર્શન કરતા કરતા ભીષ્મે
પરમાત્માના ચરણારવિંદમાં સ્તુતિ ગાઈ છે. શ્રીમદ ભાગવતમાં એ સ્તુતિને ભીષ્મ સ્તુતિ કહેવામાં આવે છે. કુંતામાએ ગાયેલી સ્તુતિ અને ભીષ્મ દાદાએ ગાયેલી સ્તુતિ આ ભાગવતના ઘરેણા છે. એ ભીષ્મ ઉવાચ, ત્યાંથી વ્યાસજી લખવાની શરૂઆત કરે છે. ભીષ્મ દાદાના મુખમાંથી જયારે વચનો નીકળ્યા છે, ઇતિમતિ રૂપકલ્પિતા વિતૃષ્ણા ભગવતી સાત્વત પુંગવે વિભૂમ્ની સસુખમ ઉપગતે ક્વચિદ વિહર્તુમ પ્રકૃતિ મુપેયુષિયદ્ભવ પ્રવાહ. શરૂઆત અથથી થાય, ઇતિ તો અંતે બોલવામાં આવે. ઘણી વાર કથાકાર જયારે કથા પૂરી કરે ત્યારે પણ બોલે ને, ઇતિ શ્રીમદ ભાગવતે મહાપુરાણે કરીને પૂરી કરે કથા. કોઈ વાતો એ વળગ્યા હોય તો ઘણા જઈને કે ને હવે ભાઈ જલ્દી ઇતિશ્રી કરો ને, જલ્દી પૂરું કરો ને. ઇતિ અંતમાં બોલાય. ભીષ્મ સ્તુતિની વિશેષતા છે કે ઇતિ આરંભમાં બોલ્યા છે. ઇતિ મતિરૂપકલ્પ પહેલો શબ્દ ઇતિ છે. સંસ્કૃત ભાષામાં ઇતિ એટલે આ પ્રમાણે, આ પ્રમાણે. પણ આ ઇતિ શબ્દ બહુ સમજવા જેવો છે. સાંસારિક જીવનમાં જયારે આપણે જીવન જીવતા હોઈએ ત્યારે તમે જોજો, જે ઘરડા બુઢા હોય ને, શરીરથી લાચાર થઈ ગયા હોય, પથારીમાં જ પડ્યા રહેતા હોય, એટલી મોટી અવસ્થા થઈ ગઈ હોય, અને પછી તમે એમના ઘરે જાઓ ને, એવા એવા ઘરડા જ્યાં ખાટલા ઉપર સૂતા હોય ત્યાં જઈને કા માં કેમ બાપા કરીને એમની પાસે જઈને બેસો જાય તો તમે જોજો, એ ઘરડાના મોઢામાંથી એક વાત તો તમને સાંભળવા મળે ને મળે. બચા, હવે તો આ જિંદગીથી એવા થાયકા છીએ કે ઉપર વારો દોરી ખેંચી લે તો છૂટી જાય. જો ઘરડા બોલશે અને ઉપર વાળો દોરી ખેંચવાનું રિહર્સલ નથી કરતો, નકર ખબર પડે કે હારી દોરી ખેંચાય તો એ કેટલી વિશે શો થાય. પણ છતાં ઘરડા એમ બોલે કે જો હવે મરી જઈએ તો છૂટી જાય. કેમ તો કે આપણે એમ માનીએ છીએ કે મર્યા એટલે છૂટ્યા. ભાગવત એમ નથી કહેતું. ભાગવત મોત એટલે શું એનું જ્ઞાન કરાવે છે. આખી જિંદગી જે કંઈ સાચા ખોટા કર્યા, આખી જિંદગી જે કંઈ કાળા ધોળા કર્યા, એનો ઈશ્વરની અદાલતમાં જઈને જવાબ દેવાનો પહેલો દિવસ, એનું નામ મોત. હજી કોર્ટમાં કેસ જ નથી આવેલો, ત્યાં છૂટી ગયાની ક્યાં વાત કરીએ આપણે. આખી જિંદગીનો જ્યાં હિસાબ દેવાનો છે એને મોત કહેવાય છે. મરી ગયા એટલે છૂટી ગયા નહીં. ભાગવત